નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 3 એપ્રિલ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગે કરી નવી આગાહી। ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે। ક્યારેક વરસાદ તો ક્યારેક ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે। ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર માવઠાની આગાહી કરી છે। વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાને કારણે ગુજરાતમાં 4 અને 5 એપ્રિલના રોજ કમોસમી વરસાદ એટલે કે માવઠાની આગાહી કરવામાં આવી છે। તો બીજી બાજુ અંબાલાલ પટેલે પણ એપ્રિલ માસમાં કમોસમી વરસાદની આગાહી કરી છે। અંબાલાલ પટેલની આગાહી અનુસાર 3 થી 8 એપ્રિલ દરમિયાન વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે, જે લાંબા સમય સુધી પણ ચાલી શકે છે। હવામાન વિભાગની આગાહી અનુસાર 4 અને 5 એપ્રિલના રોજ માવઠું પડી શકે છે। આજે કચ્છ જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે। જ્યારે આવતીકાલની વાત કરીએ તો બનાસકાંઠા તેમજ સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે। આ માવઠાની સાથોસાથ આગામી 3 દિવસ રાજ્યમાં ગરમીનો પ્રકોપ પણ જોવા મળશે। હવામાન વિભાગે આગાહી કરતાં કહ્યું છે કે આવનારા 2 દિવસમાં રાજ્યમાં મહત્તમ તાપમાન 2 થી 3 ડિગ્રી વધી શકે છે। ગુજરાત પર વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે। અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર એપ્રિલ માસમાં વરસાદની સાથે રાજ્યમાં કરા અને વીજળી સાથે વરસાદ પડવાની પૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। તારીખ 4 થી 8 એપ્રિલ દરમિયાન રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની પૂરી શક્યતા છે। રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે અને 14 તારીખ સુધીમાં ફરીથી આંધી, વંટોળ તેમજ ગરમી સાથે રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ રહેશે। તમને જણાવી દઈએ કે હવામાન વિભાગના આંકડા અનુસાર દેશની રાજધાની દિલ્હીમાં માર્ચ મહિનામાં સરેરાશ કરતાં મહત્તમ તાપમાન 0.31 ડિગ્રી સેલ્સિયસ નીચું રહ્યું હતું। દિલ્હીમાં 37મી વખત એવું બન્યું છે જ્યારે ત્યાં માર્ચમાં આટલું ઓછું તાપમાન નોંધાયું છે। જ્યારે માર્ચના અંતિમ 2 અઠવાડિયામાં દિલ્હીના તાપમાનને સરેરાશ 73 રેકોર્ડ તોડી નાખ્યો છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 29 માર્ચ સુધી દિલ્હીનું સરેરાશ મહત્તમ તાપમાન 30.5 ડિગ્રી રહ્યું હતું। ગુજરાતના ખેડૂતો પર ફરી માવઠાનું સંકટ। 4 અને 5 એપ્રિલે રાજ્યના કેટલાક વિસ્તારો પર મેઘરાજા ત્રાટકશે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।